જવા દેજે આ બાજુ ઓન ધી ટેસ્ટ ત્યાં તો બે જોજો નહીં આપણે તો જોયું ના દેખાવું જોઈએ પેલું બહાર ક્યાં જાય રોડ પર આવી જશે સેટિંગ નહીં થઈ ને એલાઇનમેન્ટ શું કરું છું ના ના જા દે નિકા કાટ બોલ જા દે આ સહી મેલા નિકા ચાલુ રાખવાનો આ ટાયર બહુ આમ થાય છે આમ આ હો તેવું થઈ ગયું આમ થઈ ગયા બેવું આમ થઈ ગયા એક વામ ને એક વામ દાળ ચડીને ઉભા રહે નો લોડ પડે બરોબર દાળ ચડી જાય વાંધો નહીં વાંધો નહીં हेलो सर पूरा खाओ ओके ओके साइड में कर दीजिए आगे ले जा खुली जगह में ले आगे जा रे थोड़ा खुला मुंह पूरा से दिखा देखन गाड़ा वाले जा दे गाड़ा वाले जाओ ना गाड़ा वाले ठीक के बोले गाड़ा वाला अगर ऊपर रखिए दिखा आगे जा दे ठीक आगे गाड़ा वाले हां हां ये बाजार ऑन आगे जो बोल्ट ऊपर खुला मग अगर खुला पूरा है ઓન કમ્પ્લીટ પણ છે ને તો ઓન થઈ ગયો બે બાર જતો રહે બહાર જા ચાલુ બે બાર જતો રહે બે અહીં થાય એટલું કર લે ના બેનું સેટ કર લે તમને બેનું સેટ કર લે એમ કહું નીતિન ને બેહાર દે પેલો નીતિન તું ટેરિંગ પર રહે टेरिंग सीधे कर देने तो तू धीमे धीमे जा ले तो तू आगे दिन જોઈ લે ધીમે ધીમે ઉતાર હા વજન આવ્યું ને પહેલા દાળ છે ને આવું ડાઉન બહુ પડશે
એ જોવાનું હતું મારે આ જે છે ને જમ્પર હમ. જમ્પર આવી આ બે ગાડા બરાબર એટલે શું થયું આવી જેમ જાય ને એ થથરે એટલે આવી ઉપર ગયું ને એટલે ગાને આવી બહાર નીકળ્યું છે નક્કી થઈ બરોબર અને પેશ? એટલે અહીંથી મારે સેટિંગ એક સ્ટેપ નીચે મારે આપવું પડશે બે નીકળે છે હારો આ એટલે જો. બે બાજુ કોણ ને મારે તું થોડી વાર આગળ જઈને જોઈ લે બે કોમ જાય ને એક કોમ જાય ધીમે ધીમે જાતે હો, પેલી કાર વાળી હતી એટલે એને જ બનાવ્યું એને જ. ખાલી જઈને થોડું આગળ જ ખાલી જઈને ગયા એટલે હું વાંધો નહીં અહીંયા આગળ આવે ને તો ચાલી પાડો ધીમે ધીમે જાતે આ બાજુ એસપી આવે બીજે આવે એંગલ વાળા જોયું? આઈન કરવું પડશે કે ચાલુ થઈ છે તારે ચાલુ રાખો છું જોઈ લે ચાલુ થાય કેમેરો ફેરી તારું આવી જાય હા ફોટા પાલી જાય ચાલો બહુ વાંધો નહીં લો જોજો તમે જોજો હા અમરીશભાઈ ભૈયા આગળ જરા મૂકી દે સાધન કોઈ તકલીફ ના પડે મોડું થઈ જાય એલાઇનમેન્ટ નો સાહેબ પ્રોબ્લેમ છે થોડો એટલે આજુ આટલે જ આવી પર સોલર છે પાછળ એક મોટર બેસે છે એનાથી પર છે અને ડિસ્ક બ્રેક છે વેઇટ કરવા જોઈએ ને એમાં ડીસો ફૂલ જ થવું જોઈએ ગાડી સેટ કરો તો ખબર પડે અને ઉપર થોડીક આગળ પાછી સીધું કર તો સીધું કર થોડોક ધક્કો માર લેજો ધક્કો મારવો છે સીધું કર થોડોક ધક્કો માર લે એક સીધું કર હજુ કરો કર ફેરવ ફેરવ લઈ જા બસ બસ આ ઉપર એનું એલાઇનમેન્ટ થઈ ગયું એકનું કર લેતું બે બાજુ કોણ હા એક એરો રાખો એમ પછી સીધું આ તો ટેમ્પરરી ટેમ્પલી છે એટલે ભાઈ ઠેસી આવશે ને એટલે પછી જારો ફરી મારો એલાઇનમેન્ટ થઈ જાય ને પછી એરો માર એ તો પછી ફેરવનારને જ ખબર પડી જ જાય રાજદૂત મેં બેઠો એવું લાગે પણ ઉઠાવીએ તો નહીં તો બે વચ્ચે જ આવી જાય સારું તારા પાસે આવી ગયું
કોને સાઈડ વાળા બીક લાગે મને और कंप्लेंट देखाय अब नहीं તમે પેલી ચાંદની ખાલી ખાલી ઉતારી લાલ ચાલ એવું જ થયું મારે ધીમે ધીમે કર એવું કે ઊભું ના રાખે આંકડા બદલાઈ ને જોયું હવે ચાલુ થઈ ગયું ભાઈ ગયું મને ઉતારીને જોવા દો કેટલું ડન યાર બસ બંધ કરે ચાલુ રાખો અમારું કરી લે આજા દે એમને ચાલુ રાખજો પૈસા બધા ઉપર કેડા પર આખરી વેચન છે ને ભાઈ આપણો અને બીજું બતાવો દસ ખાઈ લે તો જાને તો બેહી જાય તો ખાઈ લે સાહેબ બેહી જાય હવે કમ્પ્લીટ હે હા હવે ચેક લાગીને એક જ જણે બેહારવાનો એટલે બળધ્યા એમ કહેતા હતા આમ થઈ જાય ખબર પડે હવે જવા દે ટેન્ડે ઉભું રાખે ટેન્ડે ઉપર જતા બધા